Hello students, welcome to all of you in this session subject related industrial engineering. तो आपने अगाउना लेक्चर में इंडस्ट्रियल एंजीनियरिंग विषय भण्या, इंडस्ट्रियल एंजीनियरिंग ना हेतुओ शू छे, ओके. त्यार पछी इंडस्ट्रियल एंजीनियरिंग ना पर्पस, ओके, ए भण्या. देन प्रोडक्टिविटी विषय बने, उत्पादकता शू छे, ओके. देन सेकंड चैप्टर आपने वर्क स्टडी, ओके, एमा वर्क स्टडी एस्पेक्ट विषय स्टडी करी गया. त्यार पछी वी हैव सीन मेथड स्टडी, ओके. त्यार पछी आपने एना ग्राफिकल टूल्स अने टेक्निक विषय भण्या, जेम के ऑपरेशन प्रोसेस चार्ट, देन फ्लो प्रोसेस चार्ट, देन मल्टीपल एक्टिविटी चार्ट और मेन मशीन चार्ट, देन टू हैंडेड प्रोसेस चार्ट, ओके, देन फ्लो डायग्राम, अने आजे आपने जी बनवाना स्ट्रिंग डायग्राम विषय आपने बनवाना छे. तो आपने जितला पन टेक्निक्स, जितला पन एड्स छे, ग्राफिकल एड्स छे, जेम आपने जो गया कि ऑपरेशन प्रोसेस चार्ट में आपने एक ओवरऑल ओवरव्यू लीए थे कि व्हाट इज हैपनिंग इनसाइड द ऑर्गेनाइजेशन, ओके. त्यार पछी आपने फ्लो प्रोसेस चार्ट ले मटेरियल अथवा मैन अथवा मशीन नो आपने फ्लो डायग्राम ड्रॉ कर, मतलब ट्रेस करीने आपने जुदी जुदी एक्टिविटी आपने रेकॉर्ड करीए छे. त्यार पछी आपने मेन मशीन चार्ट जो ही गया कि हाउ क्या टाइम ऊपर मानस काम करे छे, क्या टाइम में आइडियल हो छे, एज रीते मशीन क्यारे काम करे छे अने क्या टाइम में आइडियल हो छे, एना विषे इंटर रिलेशन आपने बनी गया मेन मशीन चार्ट में. त्यार पछी आपने ऑपरेटर लेवल ऊपर गया, ऑपरेटर लेवल में टू हैंडेड प्रोसेस चार्ट कि हाउ द वर्कर्स फिंगर, એટલે હાઉ ઇટ્સ ફિંગર વર્ક્સ, ઓકે, હાઉ ઇટ્સ લિમ્સ વર્ક એન્ડ કઈ રીતે એના જે લેગ છે એ વર્ક કરે છે, એમાં આપણે ટુ હંડ્રેડ પ્રોસેસ ચાર્ટમાં આપણે ઉદાહરણ પણ મેં આપ્યું હતું કે આપણે કમ્ફર્ટેબલ બાઇક એક હાથમાં એક્સેલરેટર હોય છે, બીજા હાથમાં આપણે ક્લચ હોય છે, એ જ આપણા બંને પગ પણ એક બાજુ બ્રેકથી કંટ્રોલ કરીએ છીએ, બીજા પગથી આપણે ગિયર ચેન્જ કરીએ છીએ. તો એક ઉદાહરણ હતું ટુ હંડ્રેડ પ્રોસેસ ચાર્ટનું. તો આપણે ઇન્ડસ્ટ્રીમાં પણ ઓપરેટરના હાથ પગ કઈ રીતે વર્ક કરીએ છીએ એ આપણે રેકોર્ડ કરીએ છીએ ટુ હંડ્રેડ પ્રોસેસ ચાર્ટમાં, ઓકે. ત્યાર પછી ફ્લો ડાયાગ્રામ વિશે ઓલરેડી આપણે ભણી ચૂક્યા છીએ કે એક ડાયાગ્રામ આપણે ડ્રો કરીએ છીએ મેન અથવા મટીરિયલ અથવા મશીનનો. ત્યાર પછી આજે આપણે સ્ટ્રિંગ ડાયાગ્રામ ઉપર, સ્ટ્રિંગ ડાયાગ્રામ જે ઇમ્પોર્ટન્ટ એક ગ્રાફિકલ ટૂલ્સ છે, ઓકે, ટુ રેકોર્ડ ધ વોટ ઇઝ કરન્ટલી વર્ક ઇન ધ ઓર્ગેનાઇઝેશન, કે ઓર્ગેનાઇઝેશનમાં કઈ રીતે કામ થઈ રહ્યું છે એનું રેકોર્ડ કરવી, અને આપણે એક નવી મેથડ કે જે મોર ઇફેક્ટિવ એફિશિયન્ટ હોય, અસરકારક હોય, નવી મેથડ એવી ડેવલપ કરવાની એક આ પણ પદ્ધતિ છે, ઓકે. તો આપણે જોઈ લઈએ ધીરે ધીરે. તો અહીંયા તમે જોતા હશો સ્ટ્રિંગ ડાયાગ્રામ છે, સ્ટ્રિંગ ડાયાગ્રામમાં અહીંયા તમે જોતા હશો અહીંયા સ્ટ્રિંગ ડાયાગ્રામમાં અહીંયા જો સ્ટ્રિંગ ડાયાગ્રામ ઇઝ વન ઓફ ધ યુઝફુલ એન્ડ સિમ્પલેસ્ટ ટેકનિક્સ ઓફ મેથડ સ્ટડી, ઓકે. મેથડ સ્ટડી એક સિમ્પલ સાદી ટેકનિક છે જે આપણે યુઝફુલ એન્ડ સિમ્પલેસ્ટ ટેકનિક્સ ઓફ મેથડ સ્ટડી, યુઝફુલ પણ છે, ઉપયોગી પણ છે. તો અહીંયા આપણે જોતા હશે જો અહીંયા મોસ્ટ ઓફ બે, અહીંયા એક તમે થ્રેડ જોતા હશો અને એક અહીંયા પિન છે, તો આ બેનો આપણે અહીંયા થ્રેડ એટલે દોરી અને પિનનો ઉપયોગ કરીને
आपने वर्कर अथवा मशीन अथवा इक्विपमेंट एनो आपने पाथ ट्रेक करिए छे। फॉर एग्जांपल आपने कोई होटल अथवा रेस्टोरेंट में जे वर्कर होय छे एनो आपने पाथ ट्रेस करवो होय के फॉर एग्जांपल ए किचन माथी आवी सर्विंग जे टेबल होय छे त्यां जाय छे त्रण नंबरना टेबल ऊपर त्यांथी ए सॉफ्ट ड्रिंक माटे लावे छे अने पांचमा टेबल ऊपर आपे छे। त्यार पछी काउंटर पर जाय छे बिल आपे बिल कलेक्ट करी ने फरी ए जे सर्विंग टेबल छे त्यां आपे छे। तो आ जे किचन थी लई के सॉफ्ट ड्रिंक थी काउंटर रही अने फरी ज्यां बिल इश्यू करीने त्यां जे प्रोवाइड करे छे टेबल ऊपर तो ए जे ट्रेक ए जे एनो पाथ छे ए आपने अहींया रेकॉर्ड करीने मतलब स्ट्रिंग डायग्राम एटले थ्रेड अने पिन नो यूज करीने आपने एनो जे पाथ छे ए रेकॉर्ड करी शकीए छे। ओके रेकॉर्ड कर्या पछी जो एमां कोई अननेसेसरी मूवमेंट छे ओके कि जेथी आपने एवी कोई नवी डेवलप मेथड डेवलप करिए कि जे अननेसेसरी मूवमेंट ने एलिमिनेट करी अने एक नवी मेथड ऑल्टरनेट मेथड आपे जेथी जे वर्कर छे एना माटे वर्कर माटे असरकारक पण होय ओके लेस रेसिस्टेंट फील करे ओके ओके। तो आ रीते स्ट्रिंग डायग्राम आपने ड्रॉ करीए छे मोस्ट ऑफ स्ट्रिंग एटले दोरी अने पिन नो यूज करीने एटले शुं करीशुं आपने एक एक बाजू पर पिन आपने मूकी जे जे तमे पिन तमे क्लासरूमनी बहार स्टाफ रूमनी बहार जे आपने बोर्ड लगायुं छे ज्यां आपने जुदा जुदा असाइनमेंट मूकीए छे एमां तमे पिन जोई हशे ए पिननो अहींया पण आपने यूज करीए छे बरोबर ओके। तो ए पिन ने आपने मूकी अने एना पर थ्रेड वीटाड़ी आगळ लई जवानो ओके। पछी आगळ बीजी पिन मूकवानी कि त्यां स्ट्रिंग ने रेप करी ले वाड़ीने आगळ लई जवानो पछी अहींया रेप करी एम आ रीते पाथ ने ट्रेस करी ने आपने फाइनली ए स्ट्रिंग ने आपने मापीए छे राइट। तो आपने हवे आगळ जोईशुं અહીંયા તમે સ્ટ્રિંગ ડાયાગ્રામનો એક્ઝામ્પલ જોતા હશો તો અહીંયા તમે જોતા સ્ટડી ઓફ મુમેન્ટ ઓફ મશિનિસ્ટ ઓકે એટલે અહીંયા એક વર્કરનો મુમેન્ટ કઈ રીતે થાય છે એ અભ્યાસ કર્યો છે। તો અહીંયા તમે સ્ટડી ઓફ મુમેન્ટ ઓફ અ મશિનિસ્ટ અહીંયા તમે આ મશીન જોતા હશો તો વર્કર મશીનથી અહીંયા ટૂલ રૂમ છે નીચે સ્ટોર્સ છે અહીંયા તમે ઇન્સ્પેક્શન ડિપાર્ટમેન્ટ અહીંયા સુપરવાઇઝર છે અહીંયા ટોયલેટ છે। તો આ મશીન અહીંયા તમે ક્લિયરલી જોતા હશો કે જે એ મૂવમેન્ટ કરે છે એ અહીંયા જો અહીંયાથી અહીંયા આમ જાય છે પછી અહીંયાથી ફરી બેક જાય છે। તો આ રીતે પિન અને થ્રેડનો યુઝ કરીને આપણે એનો પાથ એનો મૂવમેન્ટ ટ્રેસ કરીએ છે રેકોર્ડ કરીએ છે રાઈટ। તો આ એક સ્ટ્રિંગ ડાયાગ્રામનો એક્ઝામ્પલ હતો। ત્યાર પછી તો સ્ટ્રિંગ ડાયાગ્રામ અહીંયા તમે ફિગરમાં જોતા હશો તો ફ્લો ડાયાગ્રામની જેમ સ્ટ્રિંગ ડાયાગ્રામ પણ મેથડ સ્ટડીની રેકોર્ડિંગ ટેકનિક છે એક આ મેથડ સ્ટડીની એક રેકોર્ડિંગ ટેકનિક છે બરાબર ફ્લો ડાયાગ્રામની જેમ જ। ત્યાર પછી ફ્લો જુઓ અહીંયા સ્ટ્રિંગ ડાયાગ્રામની વ્યાખ્યા આપેલી છે તો ધ સ્કેલથી દોરેલા પ્લાન પર જ્યારે દોરી વડે કામદાર વસ્તુ અને સાધનનો હેરફેરનો માર્ગ તેના બનાવોના ક્રમ પ્રમાણે દર્શાવીને માપવામાં આવતા ચિત્રને સ્ટ્રિંગ ડાયાગ્રામ કહે છે રાઈટ। એટલે કે સ્ટ્રિંગ લઈને જે વર્કર હોય મશીન હોય અથવા વસ્તુ હોય અથવા મટીરિયલ આપણે કહીએ એનો એક પાથ આપણે ક્રમ પ્રમાણે દર્શાવીને માપવામાં આવતા ચિત્રને સ્ટ્રિંગ ડાયાગ્રામ કહે છે રાઈટ। તો અહીંયા તમે જોતા હતા સ્ટ્રિંગ ડાયાગ્રામ ઇઝ અ સ્કેલ પ્લાન ઓર મોડલ વિચ અ થ્રેડ ઇઝ યુઝ ટુ ટ્રેસ એન્ડ મેઝર ધ પાથ ઓફ વર્કર
मटेरियल और इक्विपमेंट ड्यूरिंग स्पेसिफाइड सिक्वेंस ऑफ इवेंट्स। ओके, त्यार पछी स्ट्रिंग डायग्राम एक विशिष्ट प्रकार नो फ्लो डायग्राम छे, एक विशिष्ट प्रकार नो छे आ डायग्राम, जेमा अंतर मापवा माटे दोरडा के स्ट्रिंग नो उपयोग करवामां आवे छे। तो आ जे डायग्राम छे एमां दोरडानो उपयोग करीने अंतर मापवामां आवे छे कि केटलुं अंतर ट्रावेल करे छे मेन अथवा इक्विपमेंट अथवा मटेरियल, राइट। तो आ दोरडा वडे यूज थाय छे, आपणे अंतर मापीए छे। स्केल थी दोरेला डायग्राम पर दोरानी लंबाई कामदार वस्तु अथवा साधनना हलनचलन दरमियान अंतरनुं चोक्कस माप आपे छे। ओके, कि केटलुं एटले रिपीटेटिव वर्क पण, रिपीटेटिव जे मूवमेंट होय એનું પણ ડિટેલમાં આપણે આ દોરડાની મદદથી, સ્ટ્રિંગ ડાયાગ્રામની મદદથી આપણે માપીએ છીએ। સ્ટ્રિંગ ડાયાગ્રામ પણ ફ્લો પ્રોસેસ ચાર્ટની સાથે પૂરક માહિતી માટે વાપરવામાં આવે છે। ઓકે, ત્યાર પછી ઉત્પાદનની પ્રક્રિયા દરમિયાન હાલની હલનચલનનો અભ્યાસ સ્ટ્રિંગ ડાયાગ્રામની મદદથી કરી શકાય છે। એટલે જેટલી પણ હલનચલન છે, રાઈટ, મૂવમેન્ટ છે, એને આપણે સ્ટ્રિંગ ડાયાગ્રામની મદદથી ઓકે કરી શકીએ છીએ। ओके, आगे लगे छे वधु करकसर वाली अनुकूल पद्धति नू सूचन करी शके छे। ओके, एटले आपने प्रथम जे करंट मेथड अपनावाय छे, करंट जे मेथड ऑफ डूइंग द वर्क, एने आपने रेकॉर्ड करीने एना उपरथी एक बेटर मेथड आपने प्रपोज करीए करी शकीए छे। बेटर मेथड बे तन डेवलप करीने एक नवी मेथड કે જે હાલની મેથડ કરતાં, કરંટ મેથડ કરતાં ઇફેક્ટિવ અને અસરકારક હોય, એન્ડ એઝ વેલ એઝ પ્રોડક્ટિવ પણ હોય, ઉત્પાદકતામાં પણ વધારો કરે, જેથી સો દેટ જે વર્કર છે એ પોતાની જોબ, જે વર્ક છે એ આસાનીથી અને અસરકારક રીતે પૂરું પાડી શકે। તો એવી એક નવી મેથડ આપણે ડેવલપ કરી શકીએ છીએ। ત્યાર પછી બિનજરૂરી અને બિન ઉત્પાદક પ્રવૃત્તિઓ દૂર કરી માત્ર ઉત્પાદક પ્રવૃત્તિઓ આ નવી પદ્ધતિમાં સામેલ કરવામાં આવે છે। એટલે જે અનનેસેસરી મૂવમેન્ટ છે, અનનેસેસરી વેસ્ટેજ છે, એ આપણે એલિમિનેટ કરી જે પ્રોડક્ટિવ ટાઈમ છે અથવા પ્રોડક્ટિવ એક્ટિવિટી છે એ રાખી આપણે એક નવી પદ્ધતિ ડેવલપ કરી શકીએ છીએ, કરવામાં આવે છે। ઓકે, હવે એક કન્સ્ટ્રક્શન ઓફ સ્ટ્રિંગ ડાયાગ્રામ, સ્ટ્રિંગ ડાયાગ્રામને આપણે કઈ રીતે બનાવીશું, તો સ્ટેપ બાય સ્ટેપ આપણે જોઈએ। એક વર્ક સ્ટેશન, મશીનો અને ઇક્વિપમેન્ટ્સ, સ્ટોર વગેરે દર્શાવતો કારખાનો પ્લાન સ્કેલ માપથી દોરવો। ઓકે, એટલે આ જે સ્ટ્રિંગ ડાયાગ્રામ છે એને માપથી ડ્રો કરવામાં આવે છે, ફોર એક્ઝામ્પલ સ્કેલ લઈને। ઓકે, સ્કેલ એટલે માન લો કે 5 મીટર અંતરને આપણે 1 સેન્ટીમીટર ગણી શકીએ, અથવા 1 મીટરને આપણે 1 સેન્ટીમીટર સ્કેલ લઈને આપણે એક પ્લાન ડ્રો કરવાનો A4 સાઇઝની શીટ ઉપર અથવા પેપર ઉપર, કોરા પેપર ઉપર સ્કેલ લઈને આપણે સ્ટ્રિંગ ડાયાગ્રામ ડ્રો કરીએ છીએ। ઓકે, એટલે આનું માપ લઈને આપણે ડ્રો કરીએ છીએ। ત્યાર પછી બે, આ પ્લાનમાં ડ્રોઈંગને સોફ્ટ બોર્ડ પર ટાંચની કે પેગથી ચિપકાવો, રાઈટ, જે ડ્રોઈંગ હોય એને એક બોર્ડ ઉપર ટાંચની કે પેગથી ચિપકાવી દેવો। ત્યાર પછી ત્રીજું જે છે, કામદારો કે મટીરિયલની મૂવમેન્ટનું અવલોકન કરી, વર્કર હોય અથવા મટીરિયલ હોય એનું જે પાથ છે એનું રેકોર્ડ કરીને, અવલોકન એનાલિસિસ કરીને તેના માર્ક આ પ્લાનના ડ્રોઈંગ પર નોંધો, જે તમે A4 સાઇઝની, મતલબ જે પેપર છે જે ચિપકાય છે આપણે બોર્ડ ઉપર, એના ઉપર ડ્રો કરવો એના પાથને, બરાબર, મેન કે મટીરિયલ અથવા ઇક્વિપમેન્ટ। ત્યાર પછી ચોથું છે, આ માર્ગ પર આવતા દરેક વળાંક પર ટાંચનીઓ લગાડવી। મેં કહ્યું, પહેલાં પણ કહ્યું એમ, કે આમાં જેટલા પણ વળાંક આવે એને એ વળાંક ઉપર આપણે પિન લગાડી દઈશું, પિન ઉપર આપણે દોરી વીંટાડી પછી આગળ જઈશું। ઓકે, ત્યાર પછી 5, દરેક ટાંચનીઓને મજબૂત દોરી વડે એક આંટો મારી ટાંચનીઓ ખેંચાઈ ન જાય તે રીતે દોરીઓ બાંધો। ઓકે, એટલે ટાંચનીને મજબૂતી, જેટલી મજબૂતી રાખવાનું કે જેથી આપણે જે આંટો મારીએ, ઓકે, આંટો એક મારીએ દોરીનો,
त्यार पछी आपने आगळ वधीए तो ए खेंचाय न जाय एटली टाइट बांधवी, ओके, एटली टाइट आपने राखी, मजबूती राखी। त्यार पछी छठ्ठू जे छे, आ रीते स्ट्रिंग डायग्राम पर बांधेला दोरानी कुल लंबाई कामदारोनी हलनचलनू अंतर दर्शावे छे। फाइनली जारे आपने कम्प्लीट करिए पाथ, त्यारे ए दोरी काढ़ी अने ए अंतर मापवानुं, त्यारे आपने फाइनल अंतर मळे छे के जे कोई हलनचलन कामदारनी हलनचलनू एटले कामदारनो जे पाथ छे एने आपने रेकॉर्ड करीने फाइनली एने मापी दईए छे, मापीए छे एटले आपने फाइनली अंतर मळे छे कि केटलुं अंतर તે મૂવમેન્ટ કરે છે ઇન ધ ઓર્ગેનાઇઝેશન, ઓકે। અને ફાઇનલી જુદા જુદા કામદારોની હલનચલન દર્શાવવા માટે જુદા જુદા રંગના દોરો વાપરો। તો અહીંયા તમે જોતા હશો, ઓકે, જો બીજો કોઈ પાથ હોય, બીજો કોઈ મટીરિયલ હોય અથવા ઇક્વિપમેન્ટ હોય, સાધન હોય કે વર્કર હોય, તો બીજો વર્કર હોય તો એનો પણ આપણે ડિફરન્ટ કલરની થ્રેડ વડે આપણે એનો યુઝ કરીને બીજા મટીરિયલનો અથવા વર્કરનો પાથ આપણે બનાવી શકીએ છીએ, ઓકે। હવે આપણે ફ્લો ડાયાગ્રામમાં જોતા હતા, તો ફ્લો ડાયાગ્રામમાં આપણે આ રીતે અલગ અલગ પાથ ડ્રો કરવા જઈએ તો બહુ કોમ્પ્લેક્સ થઈ જતું હતું, ઓકે, ઘણું બધું કોમ્પ્લેક્સ થઈ જતું હતું। તો અહીંયા એના કરતાં તો લેસ એફર્ટથી, લેસ કોમ્પ્લેક્સ છે આ સ્ટ્રિંગ ડાયાગ્રામ, ફ્લો ડાયાગ્રામ કરતાં લેસ કોમ્પ્લેક્સ છે, ઓકે। અને જુદા જુદા જે મટીરિયલના ફ્લો છે, મટીરિયલના જે પાથ છે, માર્ક છે અથવા ઇક્વિપમેન્ટનો અથવા કે વર્કરનો જે પાથ છે એને આપણે અલગ અલગ સ્ટ્રિંગ વડે ડ્રો કરીને દર્શાવી શકીએ છીએ સ્ટ્રિંગ ડાયાગ્રામમાં, અને ઇઝીલી રેકોર્ડ કરીને આપણે માપી શકીએ છીએ। અને ફાઇનલી અહીંયા તમે ઉપયોગો આપણે જોઈ લઈએ વન બાય વન। અહીંયા ફર્સ્ટ બેનિફિટ છે કામદારોની હલનચલન પ્લાન્ટમાં કેટલી છે તે જાણવા આ ડાયાગ્રામ ઉપયોગી છે, ઓકે। હવે આપણે રોજબરોજની આપણો અનુભવ છે કે કોઈ લેડીઝ આપણે કિચનમાં કામ કરતી હોય, હવે એ જ્યારે કંઈ આપણે મીલ બનાવવું હોય એટલે ભોજન બનાવવું હોય તો ફર્સ્ટ ઓફ ઓલ એ ક્યાં હોય છે, સ્ટોવ, જે તમારો ગેસનો ચૂલો છે એના ઉપર હોય છે, ઓકે। ત્યાર પછી મૂવમેન્ટ કરશે કે કપબોર્ડ આગળ સમ યુટેન્સિલ લેવા માટે, ઓકે। તો એ જે મૂવમેન્ટ છે એને પણ આપણે ટ્રેસ કરીને જો અનનેસેસરી મૂવમેન્ટ હોય એક રેસીપી બનાવવા માટે તો એ આપણે રેકોર્ડ કરી શકીએ છીએ આ સ્ટ્રિંગ ડાયાગ્રામ વડે। અને કોઈ અનનેસેસરી આપણે અનનેસેસરી મૂવમેન્ટ હોય કે જેથી આપણે કોઈ કિચનના લેઆઉટમાં ફેરફાર કરીને આપણે અનનેસેસરી મૂવમેન્ટ ઓછો કરી શકીએ, બરાબર, એટલે એલિમિનેટ કરી અનનેસેસરી મૂવમેન્ટ અને એક નવી ડેવલપ મેથડ કરી શકીએ છીએ, રાઈટ। ત્યાર પછી જો અહીંયા પહેલાં એટલે કે પ્લાન્ટમાં જે વર્કર છે એનો માર્ક, એને હલનચલન મૂવમેન્ટ આપણે આ ડાયાગ્રામ ઉપરથી જાણી શકાય છે। ત્યાર પછી બે છે મટીરિયલની પ્લાન્ટમાં કેટલી હેરફેર થાય છે એ આ ડાયાગ્રામથી જાણી શકાય છે, ઓકે। મટીરિયલને પણ આપણે રેકોર્ડ કરીને કેટલું હલનચલન છે એ આપણે આ ડાયાગ્રામથી જાણી શકીએ છીએ। ત્યાર ત્રણ છે પ્લાન્ટ કે લેઆઉટ અને મટીરિયલ હેન્ડલિંગ પદ્ધતિમાં સુધારો કરવા માટે સ્ટ્રિંગ ડાયાગ્રામ ઉપયોગી છે, એટલે એટલે આપણે ડ્રો કર્યા પછી, રેકોર્ડ કર્યા પછી આપણે એની પ્લાન્ટમાં કોઈ ફેરફાર કરવા જેવો છે, ચેન્જ કરવા જેવો છે પ્લાન્ટમાં કે જેથી અનનેસેસરી મૂવમેન્ટ આપણે ઓછું કરી શકીએ, તો આ સ્ટ્રિંગ ડાયાગ્રામની મદદથી આપણે જાણી શકીએ છીએ પ્લાન્ટ લેઆઉટ અને મટીરિયલ હેન્ડલિંગ પદ્ધતિમાં સુધારો એટલે ઇમ્પ્રૂવ કરી શકીએ છીએ। ત્યાર પછી આપેલા સમયમાં કામદારો અને મટીરિયલ કેટલું અંતર કાપે છે તે સ્ટ્રિંગ ડાયાગ્રામથી જાણી શકાય છે, કે એક ટાઈમ આપેલો હોય એ ટાઈમની અંદર મટીરિયલ અને વર્કર કેટલું અંતર કાપે છે આ સ્ટ્રિંગ ડાયાગ્રામથી આપણે જાણી શકાય છે। બિનજરૂરી અને બિન ઉત્પાદક પ્રવૃત્તિઓ દૂર કરવાની માહિતી આપે છે, ઇન્ફોર્મેશન આપે છે કે કઈ અનનેસેસરી એક્ટિવિટી છે, ઓકે, એ આપણે પહેલાં પણ જોઈ ગયા ઓલરેડી। આ ડાયાગ્રામનો અભ્યાસ કરી વધુ અનુકૂળ કરકસરવાળી પદ્ધતિ મેળવી શકાય છે, ઓકે, એક બેટર ઓલ્ટરનેટિવ મેથડ આપણે ડેવલપ કરી શકાય છે જે હાલની મેથડ કરતાં વધુ અસરકારક અને પ્રોડક્ટિવ હોય,
ને એફિશિયન્ટ પણ હોય. ત્યારબાદ ફાઇનલી જે છે દરેક બનાવોની હલનચલન અહીં નોંધી શકાય છે. જેટલી પણ ઇવેન્ટ થાય છે, ઓકે, જેટલી પણ એક્ટિવિટી એ બધા જની અહીંયા આપણે નોંધની, મુવમેન્ટની બધા જ નોંધની અહીંયા આપણે નોંધી શકાય છે, મતલબ નોટ કરી શકાય છે. હવે આપણે અહીંયા જોશું તો અહીંયા તમે એક સિમ્પલ એક્ઝામ્પલ જોતા હશો કે અ મેટલ વર્કર ડ્યુરિંગ ધ મેન્યુફેક્ચરિંગ ઓફ અ મેટલ બોક્સ. ઓકે, એક વર્કર છે કે એક મેટલનું બોક્સ બનાવે છે, રાઈટ. એમાં એ વર્કરનો એક પાથ રેકોર્ડ કર્યો છે, કઈ રીતે એ મુવમેન્ટ કરે છે, ટ્રાવેલ કરે છે, આપણે અહીંયા રેકોર્ડ કર્યો છે. તો તમે જોતા હશો અહીંયા સ્ટાર્ટ થાય છે, અહીંયાથી ચેક થાય છે, ચેકિંગ સેક્શન છે. ત્યાર પછી અહીંયા જઈ અને કટિંગ થાય છે. કટ થયા પછી અહીંયા ડ્રિલિંગ થશે. ડ્રિલિંગમાં આવ્યા પછી ફોલ્ડ થશે, લેનું રેપ વાળશે એને. ત્યાર પછી અહીંયા આ પાથ થઈ અને અહીંયા રિવેટિંગ થશે. રિવેટિંગ થઈ ગયા પછી ઇન્સ્પેક્શન ડિપાર્ટમેન્ટમાં ફરી જશે અને ફાઇનલી અહીંયા એન્ડ થશે. તો હાલમાં તમે જોતા હશો કે વર્કરનો જે પાથ છે એ રેકોર્ડ કર્યો છે અને અહીંયા સ્કેલ પણ દર્શાવી છે 0 to 5 feet. ઓકે, અને આ બધા એરો તમે જોતા હશો, એ એરો દર્શાવ્યા છે કઈ રીતે મૂવમેન્ટ કરશે. તો આ એક હતો બિફોર, મતલબ પહેલાં, હાલની જે પદ્ધતિ આ રીતે બિફોર, અને આ છે આફ્ટર, પછીની, રાઈટ. તો બિફોર પહેલાં આ બિફોર આ હતી, રાઈટ, કે આ રીતે વર્કર મૂવમેન્ટ કરતો હતો, ટ્રાવેલ કરતો હતો, અને આ આફ્ટર છે. હવે અહીંયા તમે જોતા હશો કે સ્લાઇટલી ચેન્જ ઇન ધ લેઆઉટ, લેઆઉટમાં સ્લાઇટલી ચેન્જ કરીને આપણે એનો પાથ બદલી શકીએ છીએ, આ રીતે થઈ શકે છે, બરાબર. તો તમે અહીંયા જોતા હશો કે ઘણી બધી અનનેસેસરી મૂવમેન્ટ જે હતી એ અહીંયા એલિમિનેટ થઈ ગઈ, ઓકે. અને એક એક સિક્વન્સમાં આપણે લેઆઉટને ગોઠવીને અનપ્રોડક્ટિવ એક્ટિવિટી અને અનપ્રોડક્ટિવ ટાઈમ એલિમિનેટ ઓછો કરીને એક બેટર મેથડ ડેવલપ કરી જે પહેલાં કરતાં મોસ્ટ ઇફેક્ટિવ અને અસરકારક હશે ઇન ટર્મ્સ ઓફ લેસ એફર્ટ ઓફ વર્કર્સ, ઓકે, ઇન ટર્મ્સ ઓફ મની, સેવિંગ મની, રાઈટ, ઓકે. ઇકોનોમિક પોઈન્ટ ઓફ વ્યૂ આપણે એમ કહીએ તો, ઓકે, તો આ એના ફાયદા છે. અને વધારાના જે ઓપરેશન્સ છે અને ઇન્સ્પેક્શન એ બી આપણે એલિમિનેટ કરી શકીએ છીએ, બરાબર. તો અહીંયા તમે જોતા હશો, લેફ્ટ શોઝ ધ પાથ ઓફ ધ મોશન ઓફ ધ મેટલ વર્કર એન્ડ ઇન્વોલ્વ સેવરલ અનનેસેસરી મૂવમેન્ટ્સ, ઓકે. અહીંયા બહુ ઘણી બધી અનનેસેસરી મૂવમેન્ટ છે, બિનજરૂરી મૂવમેન્ટ છે, બિનજરૂરી હલનચલન છે, આપણે અહીંયા રેકોર્ડ કરી છે. અને જે જમણી બાજુ જે છે એમાં સ્ટ્રિંગ ડાયાગ્રામ ડ્રો કર્યો, અ મોર એફિશિયન્ટ એન્ડ ઇકોનોમિકલ પાથ ફોર મૂવમેન્ટ ઓફ વર્કર ઇઝ ડેવલપ ટુ અવોઇડ અનનેસેસરી મૂવમેન્ટ એન્ડ ટુ ઇઝ એક્સેસિવ લિટી. તો આ હતો એક એક્ઝામ્પલ. તો આ રીતે આપણે કોમન સેન્સનો યુઝ કરીને, ઓકે, આપણી ક્રિએટિવિટી જે ઓલ ઓફ અસ બ્લેસ વિથ, રાઈટ, એક નવી મેથડ ડેવલપ કરી શકીએ છીએ જે હાલની મેથડ કરતાં મોર અસરકારક, મોર ઇફેક્ટિવ, એફિશિયન્ટ એન્ડ મોર પ્રોડક્ટિવ પણ હોય, મોર ઉત્પાદનમાં આપણે ઉત્પાદકતા પણ વધે એવી આપણે મેથડ ડેવલપ કરી શકીએ છીએ આ મેથડ ઉપરથી, ઓકે. તો અહીંયા આપણે ધીસ આ સેશન કન્ક્લુડ કરીએ છીએ. થેન્ક યુ.